नमस्कार विद्यार्थी मित्रों, धोरण 10 विज्ञान अने टेक्नोलॉजी में आपणे प्रकरण 6 जैविक क्रियाओं की चर्चा कर रहा छे। अत्यार सुधीनी अंदर आपणे जैविक क्रियाओं की प्रस्तावना की बात करी, जैविक क्रियाओं कई कई छे एनी बात करी, एमां पहेलू पाचन की चर्चा करी थी, त्यार पछी श्वसन की बात करी थी कि भाई ग्लूकोज कोष में जाए तो केवी रीते एनुं दहन थाय छे एनी बात करी थी। अने आजना पीरियड की अंदर हवे आपणे बात करवानी छे श्वसन अंगों की बात करवानी छे। श्वसन अंगों की बात करिए तो अपनी पास आकृति आ टेक्स्टबुकनी ज आकृति छे, એમાં સૌથી પહેલામાં પહેલી શરૂઆત થાય છે નાસિકા કોટલ, પરંતુ એની આગળ પણ હોય છે। શ્વસન અંગોની વાત કરીએ તો આપણે શ્વસન અંગો એની અંદર નાસિકા છિદ્ર, આગળ નાકના બે છે ને છિદ્રો, એને નાસિકા છિદ્ર કહેવાય। નાસિકા છિદ્ર છે એ આ અહીંથી હવે આગળ જશે એટલે હવે નાસિકા કોટર આવશે। શું આવશે? નાસિકા કોટર। નાસિકા કોટર આગળ વધે, નાસિકા કોટર એટલે આ ભાગ છે, આટલો ભાગ, આ ભાગ એને કહેવામાં આવે છે કંઠનળી। કંઠનળી, કંઠનળી આગળ જઈને બે ભાગમાં વિભાજિત થશે, આગળ શ્વાસનળી હશે અને પાછળ અન્નળી હશે, બરાબર। તો આગળ આ કંઠનળી છે, કંઠનળી આગળ જશે, આગળ અહીંયા વચ્ચે આવશે સ્વરપેટી, સ્વરપેટી પછી એની નીચે આવશે એ હશે શ્વાસનળી। શ્વાસનળી છે, આ શ્વાસનળી છે જેને આપણે ટ્રેકિયા કહીશું, આ શ્વાસનળી છે। અહીંયા સ્વરયંત્ર એટલે સ્વરપેટી આવેલી છે, આ આ ભાગને આપણે કંઠનળી કીધું, બરાબર। હવે આ આ જે છે આ શ્વાસનળી એની અંદર છે એ આમ ગોળાકાર નળી જેવો ભાગ છે, અંદરનો ભાગ શ્લેષ્મી છે, શ્લેષ્મી એટલે ચીકણો ભાગ છે। તો શું થાય કે કદાચ આપણે બધો જ શ્વાસ બહાર કાઢવા પ્રયત્ન કરીએ તો આ નળી જે છે, નળી શ્વાસનળી, એની બંને દિવાલ આમ ભેગી થઈ જાય, ચીકણી છે તો ચોટી જવાની સંભાવના રહી, શ્વાસ રૂંધાઈ જાય, મૃત્યુ પણ થઈ શકે, થઈ શકે કે નહીં આવું। માટે કુદરતે એક સરસ મજાની રચના ગોઠવી દીધી, એની અંદર આવા આકારની અડધી રિંગ ગોઠવી દીધી। જો અહીંયા તમને રિંગ દેખાતી હશે, એક બે ત્રણ ચાર પાંચ આવી રિંગ ગોઠવી દીધી। આ અસ્થિ નથી, કાસ્થિ છે, કાસ્થિ એટલે નરમ અસ્થિ, કાસ્થિ એટલે નરમ અસ્થિ। આ નરમ અસ્થિ છે એની આવી અર્ધગોળાકાર રિંગ, રિંગ એટલે આખી, પણ અર્ધગોળાકાર એટલે અડધી રિંગ અહીંયા ગોઠવી દીધી, જેથી કરીને આપણે બધો ઉચ્છવાસ બહાર ન જ કાઢી શકીએ, 0% ન કરી શકીએ ફેફસાને કોઈ દિવસ। પણ જ્યારે આપણે મોટા ભાગનો ઉચ્છવાસ બહાર કાઢવા પ્રયત્ન કરીએ ત્યારે આ બંને દિવાલ, શ્વાસનળીની બંને દિવાલ ભેગી ન થઈ જાય માટે આ રચના વલયો ગોઠવામાં આવેલા છે, કાસ્થિમય રિંગો। ત્યાર પછી અહીંથી આ જે છે આ તરફનું છે એ જમણું ફેફસું, આ તરફનું છે એ ડાબું ફેફસું છે, આ ડાબું ફેફસું છે એ થોડું નાનું હશે, થોડુંક અહીંથી આમ આમ વળેલું હશે, કારણ કે અહીં હૃદય ગોઠવાયેલું છે, ડાબી તરફ હૃદય હોય ને હૃદય, તો એ હૃદય ગોઠવાયેલું છે માટે અહીંથી થોડુંક આમ કરવું હશે, અને આ ફેફસું છે એ થોડુંક નાનું હશે આની સરખામણીમાં, અને આ જે છે એ જમણું ફેફસું છે। તો અહીંથી આ શ્વાસનળી છે એ શ્વાસ વાહિની દ્વારા એક ફાટો આ તરફ, એક ફાટો આ તરફ, ડાબી શ્વાસવાહિની, જમણી શ્વાસવાહિની, એટલે શ્વાસનળી આગળ જઈ અને શ્વાસવાહિનીમાં રૂપાંતર થશે। હવે આ શ્વાસવાહિની છે એ અંદર ગઈ, અંદર ગઈ એટલે ફરી પાછી નલિકાઓમાં વિભાજિત થઈ, એટલે શ્વાસનલિકા, શ્વાસનલિકા હજી આગળ ગઈ, હજી આગળ ગઈ અને એમાંથી હજી કેટલી બધી સૂક્ષ્મ વાહિકાઓમાં રૂપાંતર થઈ, એટલે નલિકા છે એ શ્વાસ વાહિકા બની ગઈ, અને આ શ્વાસ વાહિકાનો અંતિમ છેડો એટલે શું? તો કે વાયુ કોષ્ઠ। મેં ટેક્સ્ટબુકમાં જોજો અહીંયા આકૃતિ બતાવેલી છે વાયુ કોષ્ઠની, મેં કટ કરી છે, અહીંયા વાયુ કોષ્ઠની આકૃતિ બતાવેલી છે, એનો અંતિમ છેડો એટલે નાકથી શરૂ કરીએ, નાસિકા છિદ્રથી શરૂ કરીએ અને વાયુ કોષ્ઠ સુધી આપણે ઓક્સિજનને પહોંચાડી દઈએ, અહીંથી ઓક્સિજન લીધો, વાયુ લીધો, અહીંયા ગયો, અહીંયા ગયો, અહીંયા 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 અને અહીંયા,
नासिका कोटर छे, नासिका कोटर पछी कंठनली, कंठनली तीन प्रकार नी छे, कंठनली तीन प्रकार नी छे, नासिका कोटर नी पाछळ नो जे आ भाग छे, आ भाग एने नासिका कंठनली कहेवाय, नासिका कंठनली कहेवाय। पछी एनी नीचे नो एटले मुख गुहानी पाछळ नो भाग एने मुख गुहीय कंठनली कहेवाय। અને સ્વરપેટીનો, અહીંયા સ્વરપેટી હશે, સ્વરપેટીનો ઉપરનો ભાગ એટલે સ્વર કંઠનળી, બરોબર? આની યાદ રહી તો ઠીક છે, ન યાદ રહી તો છોડી દેજો, અને આપણી ટેક્સ્ટબુકમાં નથી, આપણી ટેક્સ્ટબુકમાં ખાલી કંઠનળી એવો જ શબ્દ આપેલો છે। હવે આ કંઠનળી પછી, આ કંઠનળી પછી આ કંઠનળી આવી ગઈ, ત્યાંથી બે ફાટા પડશે, એક ફાટો શ્વાસનળી બનાવશે, એક ફાટો છે એ અન્નનળી બનાવશે, અને આ શ્વાસનળી ને અન્નનળી વચ્ચે વચ્ચે એક પડદો હશે, આ પડદાને કહેવામાં આવે છે ઘાંટી ઢાંકણ। આ પડદાને ઘાટી ઢાંકણ, આપણે અહીંયા આકૃતિ નથી બતાવેલું, ઘાટી ઢાંકણ છે। હવે શું થાય છે કે જ્યારે અહીંથી આપણે ખોરાક લઈએ છીએ ત્યારે અન્નનળી ખોલે, અને જ્યારે અહીંથી આપણે શ્વાસ લઈએ ત્યારે ત્યારે આ આ પડદો આ તરફ પડી જાય એટલે અન્નનળી બંધ થઈ જાય, શ્વાસનળી ખુલી જાય। અન્ન લેવું હોય ત્યારે આ પડદો છે એ આની ઉપર આવી જાય અને આ ખુલી જાય, હેને? એનો મતલબ એવો કે જો આ ખુલ્લું હોય તો આ બંધ હોય, આ નળી બંધ હોય, આ નળી બંધ હોય તો આ ખુલ્લી હોય, બેમાંથી એક જ ખુલ્લી રહી શકે આને કારણે, આ પડદાને કારણે આ બેમાંથી એક જ ખુલ્લી રહી શકે। માટે જ જ્યારે આપણે સતત પાણી પીએ પાણી પીએ પાણી પીએ પાણી પીએ તો વચ્ચે શ્વાસ લેવો પડે, માટે આપણે ઘૂંટડે ઘૂંટડે પાણી પીએ, હે ને? કન્ટિન્યુઅસ પાણી પીધે જ જાઓ, પીધે જ જાઓ, પીધે જ જાઓ, શું થશે? તમે અડધી બોટલ પી જશો પછી પછી તો તમારે થોડોક બ્રેક લેવો પડશે, આ ઢાંકણને આમ મૂકવું પડશે અને અહીંથી શ્વાસને અંદર લેવો પડશે, થાય ને એવું? તો ત્યાર પછી છે સ્વરપેટી, સ્વરપેટી પછી શ્વાસનળી, શ્વાસનળી આગળ આવ્યા, શ્વાસનળી ફરી પાછું ડાબું અને જમણા બંને ફેફસાની અંદર પ્રવેશી ગયું, આ આ ફેફસાની અંદર પ્રવેશી ગયું, આ શ્વાસનળી, શ્વાસવાહિની કહેશું આને આપણે। હવે આ અંદર જઈ અને પાછા આવા ફાટાઓમાં વિભાજિત થયું, આને કહેશું શ્વાસનલિકા। આ શ્વાસનલિકા છે એ હવે આગળ જઈ અને કેટલા બધા આવી સૂક્ષ્મ શ્વાસનલિકાઓમાં વિભાજિત થઈ ગયું એને કહેશું શ્વાસવાહિકા। અને આ શ્વાસવાહિકાના અંતિમ છેડો, આ શ્વાસવાહિકાનો અંતિમ છેડો એ આવા વાયુકોષ્ઠવાળો હશે, આવા વાયુકોષ્ઠવાળો હશે એને કહેશું વાયુકોષ્ઠ। ક્લિયર? ક્લિયર? જોઈએ એક પછી એક, હવે ડિટેલની અંદર જોતા જઈએ। જુઓ આ નાસિકા છિદ્ર, આ જે છે એ શું, નાસિકા કોટર, ત્યાંથી નીચે આવો આ ત્રણ ત્રણ કંઠનળી, આ એક કંઠનળી, આ બીજી કંઠનળી, આ ત્રીજી કંઠનળી, આ ભાગ છે ત્રણ કંઠનળી, થઈ ગઈ? કલર અલગ અલગ છે ત્રણે ત્રણ કંઠનળીના, મુખ ગુહ્ય, અરે આ નાસિકા કંઠનળી, મુખ ગુહ્ય કંઠનળી, સ્વરપેટી કંઠનળી, ક્લિયર? ત્યાંથી આ ઇસોફેગસ એટલે અન્નનળી, ટ્રેકિયા એટલે શ્વાસનળી, શ્વાસનળી આગળ હોય, અન્નનળી પાછળ હોય, અને અહીંયા જે છે એ વોકલ બોક એટલે કે સ્વરપેટી, જેને લેરિંગ્સ કહેવાય અને ફેરિંગ્સ કહેવાય, કંઠનળીને ફેરિંગ્સ, સ્વરપેટીને લેરિંગ્સ, અને ટ્રેકિયા, ટ્રેકિયા એટલે શ્વાસનળી, અને ઇસોફેગસ એટલે અન્નનળી, ક્લિયર? આ જે છે આ લંગ્સ, ટંગ છે, ટંગ્સ એટલે જીભ છે, આ મુખગુહા છે, અને મુખગુહા તમે જોઈ શકો છો, આ મુખગુહા અને આ નાસિકા કોટર પાછળ જઈને તો એક જ થઈ ગયું, એટલે ઘણી વખત આપણે મોઢામાં ખાઈએ અને કંઈક ખરેડી કે એવું કંઈક પડે તો એ નાકથી બહાર નીકળે છે, નીકળે કે નહીં? કારણ કે આ નાકનો પાછળનો ભાગ અને મોઢાનો પાછળનો ભાગ પાછળ તો એક જ થઈ જાય છે કંઠનળીના ભાગે, થાય છે કે નહીં? બાબા રામદેવને યાદ કરો, મોઢાથી દોરો નાખે ને નાકથી કાઢે ને પછી યોગ કરે છે, કરે છે ને? કેવી રીતે નીકળે? અહીંથી જાય, કારણ કે અહીંથી આમ ગયું, અહીંથી આમ દોરો પાછા અહીંથી આમ બહાર નીકળે, બરાબર? તો આગળ જોઈએ આ વધુ વિસ્તૃત માહિતી આપતું, આ બધા અંગો જ છે, જો નાસિકા છિદ્ર અહીંયા, નાસિકા કોટર, કંઠનળી, પછી આ આવ્યું ટ્રેકિયા જેની અંદર તમને કેટલા બધા વલયો દેખાતા હશે, કાસ્થિમય નળીઓ દેખાતી હશે, આમાં પણ આમાં નથી બતાવતા, આમાં દેખાય છે જુઓ,
पछी आ बन्ने तरफ अहीं हार्ट आपेलू छे, जो छे हार्ट, अहीं हृदय गोठवायेलू छे, एटले आ थोड़ुं काम दबाई गयुं, आ फेफसू डाबी तरफनुं फेफसू थोड़ुं काम दबाई गयेलू छे, छे के, अने आना करता थोड़ुं नानुं पण छे, देखावमां जोवो नहीं तमे लागे ने, अने आ जग्या उपर आ उरोदर पटल छे, आ उरोदर पटल डायाफार्म कहेवाय जेने, उरोदर पटल आपणे आगळना पीरियडमां जोई गया छीए। पछी आ जे छे जमणुं फेफसू, आ डाबू फेफसू छे, अने आ डाबू फेफसानी अंदर आ गयुं आ स्वरपेटी, आ स्वरपेटी अहीं हशे अहीं, अने त्यांथी आगळ श्वासनळी, त्यांथी आगळ श्वासवाहिनी, एटले आ एक श्वासवाहिनी, बे श्वासवाहिनी, पछी अंदर जईने आ श्वासनलिका, पछी आगळ जईने श्वासवाहिका, अने छेल्ले वायुकोष्ठ। जो वधु डिटेल आकृति आनी अंदर तमने कास्थिमय नलिकाओ रिंग तमने एकदम स्पष्ट देखाय छे। जुओ पछी अहींथी आ बे फाटा पड्या, आ डाबी तरफ आ जमणी तरफ, अहीं हृदय हतुं, आ श्वास, आ श्वासनळी, आ श्वास नळी, पछी श्वासनळी, पछी श्वासवाहिनी, आ श्वासवाहिनी, पछी आ श्वासनलिका अने आ श्वासवाहिका। आ नाम याद राखी लेवाना छे, दर वखते रिपीट करूँ छूँ। जुओ श्वासनळी, श्वासवाहिनी, श्वासनलिका, श्वासवाहिका। पहला आवशे नळी, आ नळी पहला आवशे, नळी आवशे, पछी वाहिनी आवशे, पछी नलिका आवशे, अने पछी वाहिका आवशे। आम याद राखो, आ मोटी एनाथी नानी, एना फाटा पड्या एटले वाहिनी बनी, एना फाटा पड्या एटले नलिका बनी, एना फाटा पड्या आगळ एटले वाहिका बनी, बराबर। वाहिका अति सूक्ष्म हशे, अने आगळ जईने वायुकोष्ठ, वायुकोष्ठ जो अहींया बतावेला छे द्राक्षना झूमखा जेवा छे वायुकोष्ठ। आ डायाफार्म छे एटले उरोदर पटल। आ फरी पाछी सरस मजानी आकृति, आ आकृति खास करीने आपणे आ बतावा माटे लीधी छे। जो आ तो बधुं आपणे जोई लीधुं, बराबर। हवे आ वायुकोष्ठ, वायुकोष्ठ छे एल्वलाई, आ वायुकोष्ठ, वायुकोष्ठनी आसपास छे जो तमे जोई शको छो लाल अने ब्लू कलरनी आवी नळીઓ છે, એ શું છે? ધમની અને શિરા છે। શિરા છે એ કાર્બન ડાયોક્સાઇડ લઈ આવશે અને આ આ આડો છેદ પાડેલો છે। આડો છેદ પાડીએ તો એ અંદર પોલાણ હોય, પોલાણમાં પ્રવાહી ભરેલું હોય, એ પ્રવાહીની અંદર કાર્બન ડાયોક્સાઇડ છોડી દેશે અને ઓક્સિજન આ પ્રવાહીમાં આપણે અહીંથી લઈ આવ્યા છીએ, અહીંથી લઈ આવ્યા છીએ ઓક્સિજન અહીંયા સુધી પહોંચાડ્યો છે, ઓક્સિજન છે એ આ ધમનીમાંથી પછી શિરા બની જાય અને શિરા ઓક્સિજન લઈને નીકળી જશે, બરાબર છે। તો આ રીતે ધમની અને શિરા છે એ કાર્બન ડાયોક્સાઇડ અહીં છોડવા આવશે અને ઓક્સિજન અહીંથી લેવા માટે આવશે। આ જો અહીંયા બતાવેલું છે સ્પષ્ટ રીતે કે કઈ રીતે કાર્બન ઓક્સિજન લઈ લે છે અને કાર્બન ડાયોક્સાઇડ છોડી દે છે। તો આપણા રુધિરમાં એવું શું છે, આપણા રુધિરમાં એવું શું છે કે જે આ કામ કરી શકે, લેવાનું આપવાનું કામ કરી શકે, કોણ છે? એ છે આપણા રુધિરમાં રહેલો રક્તકણ, રક્તકણની અંદર, રક્તકણ એટલે લાલ કલરના કણ છે ને ગોળ ગોળ, એની અંદર પણ રહેલું હિમોગ્લોબિન નામનું શ્વસન રંજક દ્રવ્ય। કયું દ્રવ્ય? શ્વસન રંજક દ્રવ્ય। શ્વસન રંજક દ્રવ્ય એટલે શ્વસનની અંદર ઉત્પન્ન, શ્વસનમાં પણ કામ લાગે અને રંગ આપવામાં પણ કામ લાગે, આનું નામ છે હિમોગ્લોબિન। હિમોગ્લોબિન, આ હિમોગ્લોબિન ક્યાં હશે? રક્તકણ પર હશે। રક્તકણ ક્યાં હશે? આપણા રુધિરમાં હશે। રુધિરની અંદર રક્તકણ, રક્તકણની અંદર હિમોગ્લોબિન, હિમોગ્લોબિનને આપણે કહેશું શ્વસન રંજક દ્રવ્ય। શ્વસનમાં પણ કામ આપશે અને રંગ આપવામાં પણ કામ આપશે। આ લાલ કલરનું હશે એટલે રક્તકણ કેવા થશે? લાલ। અને રક્તકણ લાલ થશે એટલે આપણે રુધિર પણ કેવું લાગે? લાલ। આપણું રુધિર લાલ હોય ને એની પાછળનું કારણ છે રક્તકણ, એને માટે જવાબદાર છે આ શ્વસન રંજક દ્રવ્ય, બરાબર। શ્વસન રંજક દ્રવ્ય શ્વસનમાં ઉપયોગી થાય છે આ હિમોગ્લોબિન। પાસે એવી તાકાત છે કે ઓક્સિજન સાથે બોન્ડ બનાવી શકે, ઓક્સિજનને આ આ જે વાયુકોષ છે એમાંથી લઈ શકે, વાયુકોષમાંથી લઈ લેવાની તાકાત હિમોગ્લોબિનમાં છે। હિમોગ્લોબિન ક્યાં આવેલું છે? રક્તકણ ઉપર, બરાબર। તો એ લઈ લેશે અને આ હિમોગ્લોબિનવાળું રક્તકણ છે એ પછી રુધિરમાં અહીંથી આમ બહાર નીકળશે, ફેફસામાંથી બહાર નીકળશે, રુધિરમાં જશે, રુધિરમાં જઈ અને કોષ સુધી જશે, ઓક્સિજન કોષને ઓક્સિજન આપી દેશે। ગ્લુકોઝ ત્યાં હોય તો એનું દહન થશે અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થશે। કાર્બન ડાયોક્સાઇડ છે એ પાછું આ લઈ આવવા માટે બહુ એટલું બધું સક્ષમ નથી। કાર્બન ડાયોક્સાઇડ છે એ રુધિરની અંદર રુધિર રસ હોય
रुधिर रस एम द्राव्य थी जाए रुधिर रस द्वारा फरी पाछ अँ फेफसा सुधी पहुँची जाए एटले रुधिर जे छे आपणुं ब्लड छे लोही छे ए ऑक्सिजन ने फेफसाथी कोष सुधी लई जशे अने कोषमां उत्पन्न थयेला कार्बन डाइऑक्साइड ने फरी पाछो क्यां लई आवशे फेफसाना वायु कोष सुधी लई आवानुं काम करे छे क्लियर तो रुधिरमां रक्तकण रक्तकणमां हिमोग्लोबिन हिमोग्लोबिन एटले कोण तो के श्वसन रंजक द्रव्य ओके क्लियर जो छे ने मस्त દ્રાક્ષના ઝુમખા જેવા હોય વાયુકોષ્ઠ આ વાયુકોષ્ઠ છે અને આ આ શું છે આ શ્વાસવાહિકા હે ને આ શ્વાસવાહિકા આવી શ્વાસવાહિકા અંતિમ છેડો શ્વાસનળીનો અંતિમ છેડો નલિકા સ્વરૂપનો એટલે નલિકા અને ત્યાર પછી આ વાહિકા અને ત્યાર પછી આવી જાય વાયુકોષ્ઠ આ શ્વાસવાહિકા આ વાયુકોષ્ઠ આ વાયુકોષ્ઠની આસપાસ આ રુધિર કેશિકા લાલ અને બ્લુ કલરની દેખાય છે એ ધમની અને શિરા છે અને ધમની છે ધમની અને શિરા એ કાર્બન ડાયોક્સાઇડ આપી દેશે આને વાયુકોષ્ઠને અને ઓક્સિજન લઈ લેશે આ કાર્બન ડાયોક્સાઇડ છે એ શ્વાસવાહિકા કાર્બન ડાયોક્સાઇડ ફરી પાછું વાયુકોષ્ઠની અંદર આવી ગયો છે વાયુકોષ્ઠમાંથી આ કાર્બન ડાયોક્સાઇડ છે એ શ્વાસવાહિકામાં ત્યાંથી નલિકામાં ત્યાંથી વાહિનીમાં ત્યાંથી શ્વાસનળીમાં સ્વરપેટીમાં થઈ કંઠનળીમાં થઈ નાસિકા કોટરમાં થઈ નાસિકા છિદ્રમાં થઈ અને શરીરની બહાર નીકળી જશે બરાબર એના માટે જવાબદાર છે બહારનું અને અંદરનું દબાણ બહારનું આપણા ફેફસાનું દબાણ વધશે એટલા માટે ઉચ્ચ શ્વાસ બહાર નીકળશે આપણું ફેફસાનું દબાણ ઘટશે ફેફસાનું દબાણ ઘટશે તો બહારની હવા અંદર આવશે શ્વાસ ક્યારે આવે આપણા ફેફસાનું દબાણ ઘટે તો અને અને ઉચ્છ્વાસ ક્યારે બહાર નીકળે આપણું ફેફસાનું દબાણ વધે તો બરાબર તો આ રીતે આ આકૃતિ સરસ મજાની આ બીજી આકૃતિ જુઓ છે આ બધા આકૃતિના સ્ક્રીનશોટ પાડી લેજો જેથી કરીને તમે જ્યારે સમજતા હો ત્યારે કામ લાગે આ બધી આકૃતિઓ આ વાયુકોષ છે તો આ શું હશે શ્વાસવાહિકા તો આ શું હશે શ્વાસવાહિની ક્લિયર તો અને આ જે છે આ એની ઉપર આવેલી એકદમ સ્મોલેસ્ટ એટલે સૂક્ષ્મ રુધિર વેસલ્સ એટલે વાહિની સૂક્ષ્મ રુધિર કેશિકા બરાબર સૂક્ષ્મ રુધિર કેશિકા એની ઉપર આવેલી છે હવે જોઈએ આપણી ટેક્સ્ટબુકમાં આના વિશે શું લખાણ લખેલું છે મનુષ્યમાં નસકોરા એટલે કે નાસિકા છિદ્ર દ્વારા હવા શરીરમાં લેવામાં આવે છે નસકોરા દ્વારા આવનારી હવા તેના માર્ગમાં આવેલા નાના રોમ જેવા વાળ દ્વારા ગળાઈ જાય છે નાકની અંદર રોમ હોય વાળ હોય અને એના દ્વારા એ હળવા ગળાય છે ગળાય એટલે કોઈ કચરો અંદર જાય નહીં જેથી શરીરમાં આવનારી હવા ધૂળ અને બીજી અશુદ્ધિ રહિત બને છે આ માર્ગમાં શ્લેષ્મનું સ્તર પણ હોય છે એટલે ત્યાં શ્લેષ્મ એટલે ચીકણો પદાર્થ પણ હોય છે જે આ પ્રક્રિયામાં મદદરૂપ થાય છે એટલે કઈ પ્રક્રિયામાં પહેલાં ધૂળ અને અશુદ્ધિઓને એ શ્લેષ્મમાં ચોંટી જશે અને એ રીતે શરીરની અંદર એ અશુદ્ધિ જશે નહીં અહીંયાથી હવા ગ્રીવા એટલે ડોક ગરદન ગ્રીવા સંસ્કૃત શબ્દ છે ડોક અથવા ગરદન દ્વારા ફેફસામાં વહન પામે છે ગ્રીવા કે કંઠનળીના પ્રદેશમાં કાસ્થી વલયમય રચનાઓ હોય છે કીધી હતી ને કાસ્થીની વલયમય રચનાઓ જેથી કરીને બે શ્વાસનળીની બે દિવાલ છે ભેગી ન થઈ જાય જે હવાનો માર્ગ બંધ થતો અટકાવે એટલે શ્વાસનો રૂંધાતો અટકાવે ફેફસાની અંદર આ માર્ગ નાની નાની નલિકાઓમાં વિભાજિત થાય છે અને જે અંતે નળી છે વાહિની નલિકા અને છેલ્લે અંતે વાહિકા અને છેલ્લે વાયુકોષ્ઠ અંતમાં કે છેવટે ફુગ્ગા જેવી રચના વાયુકોષ્ઠ હતી ને આવી ફુગ્ગા જેવી રચના એ રચનામાં પરિણમે છે જેને વાયુકોષ્ઠ કહે છે વાયુકોષ્ઠ એક સપાટી પૂરી પાડે છે કે જેના દ્વારા વાત વિનિમય થઈ શકે વાત વિનિમય એટલે ઓક્સિજન આપી દેવો અને કાર્બન ડાયોક્સાઇડ લઈ લેવો બરાબર વાત વિનિમય થઈ શકે છે વિનિમય એટલે આપવું લેવું વાત એટલે હવા સંસ્કૃત શબ્દ વાત વિનિમય એટલે આપ લે વાત એટલે હવા વાયુકોષ્ઠની દિવાલ પર રુધિર કેશિકાઓની વિસ્તૃત જાળીમય રચનાઓ આવેલી છે આપણે જોઈ હતી આપણે અગાઉના ધોરણમાં જોઈ ગયા છીએ કે જ્યારે શ્વાસ અંદર લઈએ છીએ ત્યારે આપણી પાસળીઓ ઉપસી આવે છે આપણે પાસળીઓ આમ શ્વાસ અંદર લેજો એટલે આ ભાગ આપણો ઉપસી આવશે આ ભાગ ઉપસે તો જ અંદર દબાણ ઓછું થાય થાય ને આપણો ઉરોદર પટલ ચપટો બને છે એટલે ઉરોદર પટલ પણ આમ ઊંચો આવે છે અને તેના પરિણામે ઉરસીય ગુહા મોટી બને છે એટલે આપણી ઉરસ પ્રદેશની ગુહા એટલે પોલાણ ગુહા એટલે શું પોલાણ લખી લેજો ગુહા એટલે પોલાણ
ને વાત એટલે હવા અને વિનિમય એટલે આપલે આ બધા શબ્દો લખી લેજો ઉરસીય ગુહા મોટી બને છે એટલે ઉરસીય ગુહા મોટી બનશે અને કદ વધે તો દબાણ ઘટે હવા ફેફસામાં દાખલ થાય છે દબાણ ઘટે એટલા માટે હવા ફેફસામાં દાખલ થાય છે અને વિસ્તરણ પામેલા વાયુકોષને હવાથી ભરી દે છે એટલે આ વાયુકોષ હવાથી ભરાઈ જશે રુધિર શરીરમાંથી કાર્બન ડાયોક્સાઇડને વાયુકોષ્ઠમાં મુક્ત કરવા માટે લાવે છે અને વાયુકોષની રુધિર કેશિકાઓનું રુધિર વાયુકોષની હવામાંથી ઓક્સિજનને લઈ લે છે એટલે વાયુકોષ્ઠમાંથી ઓક્સિજન લેવાઈ જશે કાર્બન ડાયોક્સાઇડને આપવામાં આવે છે શરીરના બધા જ કોષો સુધી પહોંચાડે છે આ ઓક્સિજનને બધા જ કોષો સુધી પહોંચાડવામાં આવે છે અને શ્વાસોશ્વાસ ચક્ર શ્વાસોશ્વાસ શ્વાસ ઉચ્છ્વાસ સતત ચાલુ રહે શ્વાસ પછી ઉચ્છ્વાસ પાછો શ્વાસ પાછો ઉચ્છ્વાસ તો આ ચક્રને શું કહેવાય શ્વાસોશ્વાસ ચક્ર દરમિયાન જ્યારે હવા અંદર અને બહાર આવાગમન પામે છે આવવું જવું આવ આવાગમન આવાગમન આવવું જવું થાય છે ત્યારે ફેફસા હંમેશા હવાના વિનિમય માટે વિશિષ્ટતા દર્શાવે છે જેથી ઓક્સિજનના શોષણ અને કાર્બન ડાયોક્સાઇડને વાતાવરણમાં મુક્ત કરવા માટેનો પર્યાપ્ત સમય મળી રહે છે એટલે પર્યાપ્ત એટલે પૂરતો સમય આપણને મળી રહે છે જ્યારે પ્રાણી કદમાં મોટું હોય ત્યારે ખાલી પ્રસરણ દાબ વડે બધા અંગોમાં ઓક્સિજન પહોંચાડવો અશક્ય છે નાનું પ્રાણી હોય એક કોષીય તો પ્રસરણ દ્વારા બધા જ આખા કોષમાં એ ઓક્સિજન ફેલાઈ જશે પરંતુ બહુકોષીય પ્રાણી હોય સૂક્ષ્મ પ્રાણી હોય તો એનામાં પણ થાય બધા જ કોષોની અંદર આપણે પ્રસરણ દ્વારા આ ઓક્સિજનને મોકલાવી શકીએ પરંતુ આપણા અંદર ખાલી પ્રસરણ દ્વારા ન જાય દબાણ જોઈએ ફેફસામાંની હવા શ્વસનરંજક દ્રવ્ય કણ ઓક્સિજન લઈને શ્વસનરંજક દ્રવ્ય કણ એટલે કોણ હિમોગ્લોબિન ઓક્સિજન લઈને પેશી સુધી પહોંચાડે છે જેમાં ઓક્સિજનની ઉણપ હોય છે જે પેશીમાં ઓક્સિજનની ઉણપ હોય ત્યાં ઓક્સિજન પહોંચાડે જેની પાસે ઓક્સિજન છે એને ઓક્સિજન આપવાનો કોઈ મતલબ નથી ઉણપ હોય છે ત્યાં પહોંચાડે છે માનવમાં શ્વસનરંજક દ્રવ્ય હિમોગ્લોબિન છે શ્વસનરંજક દ્રવ્ય કોણ છે હિમોગ્લોબિન છે હિમોગ્લોબિન છે જે ઓક્સિજન માટે ઊંચી બંધન ઊર્જા ધરાવે છે એટલે ઓક્સિજન સાથે તાત્કાલિક એ બંધન બનાવી શકે છે બંધુતા ધરાવે છે બંધુતા એટલે મિત્રતા ભાઈબંધી આ રંજક દ્રવ્ય કણ લાલ રંગના રક્તકણમાં આવેલા છે કયા રંગના લાલ રંગ માટે જેને રક્ત કણ કીધું કાર્બન ડાયોક્સાઇડ પાણીમાં વધારે દ્રાવ્ય છે જેથી તેનું પરિવહન આપણા રુધિરમાં દ્રાવ્ય અવસ્થામાં થાય છે એટલે પાણીમાં દ્રાવ્ય કરી અને પછી આપણે એને લઈ જઈએ છીએ ક્યાં ફેફસા સુધી કોષમાં ઉત્પન્ન થયેલો કાર્બન ડાયોક્સાઇડને ક્લિયર તો આમ અહીં આપણે આ ફેફસા એટલે કે શ્વસનતંત્રની અંગોની ચર્ચા કરી આજ માટે મને રજા આપો થેન્ક યુ વેરી મચ